गीर सोमनाथ जिला पुलिस द्वारा काजल हिंदुस्तानी ने धरपकड़ करवामां आवी छे अने उना कोर्ट नी अंदर हाजर करवामां आव्या छे। उना कोर्ट में काजल हिंदुस्तानी ने आज पुलिसे हाजर कर्या हता। रामनवमी ना दिवसे विवादित भाषण करवाना कारणे एफआईआर दाखल थई हती। लोकोना टोळा रोड पर उतरी आव्या हता अने तंदीनो माहौल सर्जायो हतो। त्यारबाद काजल हिंदुस्तानी सामे लगभग 2-3 दिवस बाद फरियाद दाखल थई हती अने खुद पुलिस छे त्यांना फरियादी बन्या हता। આજે પોલીસે કાજલ હિન્દુસ્તાનીની ધરપકડ કરી છે અને ઉના કોર્ટની અંદર તેમને હાજર કરવામાં આવ્યા હતા। ઉના કોર્ટે કાજલ હિન્દુસ્તાનીના જામીન ના મંજૂર કર્યા છે અને તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે। જ્યાં દોસ્તો કાજલ હિન્દુસ્તાનીના ઉના કોર્ટે જામીન ના મંજૂર કર્યા છે। જામીન ના મંજૂર કરતા કાજલ હિન્દુસ્તાનીની મુશ્કેલીમાં ભારે વધારો થયો છે। આ જોઈ શકાય છે, કાજલ હિન્દુસ્તાનીને પોલીસ છે તે અહીંયા કોર્ટથી જ્યુડિશિયલ કસ્ટડીમાં અત્યારે લઈ જઈ રહી છે, તેના દ્રશ્યો છે। આ કાર જે પોલીસની છે તેમાં કાજલ હિન્દુસ્તાની છે અને તેમને હવે જૂનાગઢ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે તેવું જાણવા મળ્યું છે। જોકે પોલીસ અહીંયાથી આ કારને ક્યાં લઈ ગઈ તે ઓફિશિયલી હજુ સુધી કોઈ જાણવા નથી મળ્યું, પરંતુ જ્યાં સુધી સૂત્રોમાંથી જાહેરાત મળી છે કે કાજલ હિન્દુસ્તાનીને જૂનાગઢ જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ જવાશે। કાજલ હિન્દુસ્તાની હવે સેશન કોર્ટમાં પોતાની જામીન અરજી મૂકશે। તેમની પાસે પોતાના બચાવ માટે સેશન કોર્ટમાં તે જામીન અરજી મૂકી શકે છે, પરંતુ હાલ તો ઉના કોર્ટે કાજલ હિન્દુસ્તાનીના જામીન ના મંજૂર કર્યા છે। દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો, જો તમે ફેસબુકમાં હોવ તો ફોલો કરો। ધન્યવાદ।